નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભિ. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોએ કાર્યસ્થળમાં ઉપયોગિતા સાબિત કરવી પડશે. સોશિયલ મીડિયાનો વ્યવસાયિક ઉપયોગ ફાયદાકારક સાબિત થશે. સરકારની સારી યોજનાઓનો લાભ લઈ શકશો. વૃષભ રાશિના લોકોનો ઘર ખર્ચ વધવાને કારણે તેમના પર દબાણ રહેશે. બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં અનેક અવરોધોનો સામનો કરવો પડશે. નકારાત્મક સ્વભાવના લોકો સાથે મિત્રતા સ્થાપિત કરવાનું ટાળો. મિથુન રાશિના લોકોને સાંધામાં દુખાવો અને જકડાઈ જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારી પ્રતિભાને શોધવા માટે દિવસ ખૂબ જ સારો છે. કમિશનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ સાવચેત રહેવું જોઈએ. જો તમે કોઈ સાથે અસહમત હો તો તેનું અપમાન કરવું નહીં. કર્ક રાશિના લોકોનો દિવસનો પ્રારંભિક ભાગ ખૂબ જ શુભ રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો. વ્યવસાયિક યાત્રા થઈ શકે છે. બેરોજગાર યુવાનો નોકરી માટે ઇન્ટરવ્યૂ આપી શકે છે. જૂના રોકાણથી તમને અચાનક નફો મળશે. સિંહ રાશિના લોકોના નાણાં સંબંધિત કાર્યમાં ધાર્યું પરિણામ નહીં મળે. ભવિષ્યની યોજનાઓને લઈને તમે ઉત્સાહિત રહેશો. પડોશીઓ સાથે સંબંધ બગડી શકે છે. તમારા જીવનસાથી માટે આદર રાખો. કન્યા રાશિના લોકોનો જીવન પ્રત્યે દ્રષ્ટિકોણ સકારાત્મક રહેશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો તેના માટે તમારી ટીમ મેનેજમેન્ટની ખાતરી કરો. તમારું વર્તન લોકો માટે પ્રેરણારૂપ બનશે. અટકેલા કામને ગતિ મળશે. તુલા રાશિના સરકારી નોકરી કરનારા લોકોને તેમના બોસ તરફથી નિંદાનો સામનો કરવો પડી શકે છે. લોકો તમારા પર બિનજરૂરી આરોપો લગાવી શકે છે. અવરોધો સાથે કામ આગળ વધશે. વૃશ્ચિક રાશિના લોકોને નવી મિલકત ખરીદવાની તક મળશે. મિત્રોના સહયોગથી અટકેલા કામ ગતિશીલ બનશે. ઉતાવળમાં કામ પૂર્ણ કરવાથી ભૂલો થઈ શકે છે. શરીરમાં થોડો થાક રહેશે એટલે પૂરતા પ્રમાણમાં આરામ કરો. ધન રાશિના લોકોએ બાળકોના શિક્ષણ પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. એકાંતમાં રહેવાથી તમારું મન હળવું થશે. સરકારી બાબતોમાં સાવધાની રાખો. કરિયરને લઈને ચિંતાનો અનુભવ થશે. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. મકર રાશિના લોકોના મનમાં ધાર્મિક કાર્યોને લઈને વિપરીત વિચારો આવી શકે છે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરશે. પારિવારિક બાબતોમાં થોડી ચિંતા રહેશે. તણાવ લેવાને બદલે સમજદારી અને ધીરજથી કામ લેવું. કુંભ રાશિના લોકોનું મન અસ્વસ્થ રહેશે. શરીરમાં પિત્ત અને બળતરાની સમસ્યા થઈ શકે છે. તમારે કોઈ સહકર્મી સાથે વિવાદનો સામનો કરવો પડશે. તમારા ખર્ચને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો. સરકારી સહયોગથી તમારું કામ પૂર્ણ થઈ શકે છે. મીન રાશિના લોકોના જીવનસાથી તેમની પાસેથી જૂની દબાયેલી ઈચ્છાઓ જાહેર કરશે. વેપારમાં નવી તકો મળી શકે છે. આનંદપ્રદ બાબતોમાં પૈસા ખર્ચ થશે. તમારે પૂરતી માત્રામાં ઊંઘ લેવી જોઈએ. કાલે ફરી મળશું 7:15 વાગે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઈક કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.